विषय गणी अपूर्णांक अने दशांश संख्या हो एना स्वाध्याय 2.1 दाखला नंबर 13 એટલે કે પ્રશ્ન નંબર 1 એ થી ડી મો દર્શાવેલ આકૃતિને આકૃતિ આપણે એ થી ડી મો એટલે કે એ બી સી અને ડી ડી મો દર્શાવેલ આકૃતિને અનુરૂપ જવાબ 1 થી 4 માંથી પસંદગી લખવાનો તો આ 1 આ 2 આ 3 અને 4 જે આકૃતિ આવી છે આ આકૃતિને ધ્યાનમાં રાખી અને ઉપરના જવાબો આપણે આપવાના છે સૌથી પહેલા જે સંખ્યા આવી છે 2 ગુણ્યા 1 પંચમાંશ તો આકૃતિની સંખ્યા 2 आकृति नो भाग एक पंचमांश भाग रेखांकित होवो जोईए तो आमो आपणने सौथी पहेला आकृतिनी संख्या 2 होवी जोईए पण अहीं नथी करवी तो बे संख्या आमो 3 आपी छे आमो संख्या केटली आवी छे 2 पण आनो रेखांकित भाग एक तृतीयांश कहेवाय आनो जे रेखांकित भाग छे ए 2 तृतीयांश कहेवाय आनो जे रेखांकित भाग छे ए 1 तृतीयांश कहेवाय आनो जे रेखांकित भाग छे ए 1 चतुर्थांश कहेवाय आनो जे रेखांकित भाग छे ए 1 पंचमांश कहेवाय कारण के आनो 1 2 3 4 અને 5 1 2 3 4 અને 5 5 માંથી ફક્ત એક જ ભાગને રેખાંકિત કરેલો છે આનો રેખાંકિત ભાગ છે કે 2 તૃતીયાંશ આનો રેખાંકિત ભાગ છે કે 1 દ્વિતીયાંશ આનો રેખાંકિત ભાગ છે કે ચતુર્થાંશ અને 1 2 3 અને 4 માંથી ફક્ત એક જ ભાગ રેખાંકિત કરેલો છે અને આની કિંમત આપણે જે 5 આકૃતિના 5 સરખા ભાગ પાડી અને ફક્ત એક જ ભાગમાં રેખાંકિત કરેલો છે એટલે કે એને 1 પંચમાંશ ભાગ રેખાંકિત કહેવાય હવે આ સંખ્યા ઉપરથી આપણે ધ્યાનમાં રાખો આની આકૃતિની જે સંખ્યા છે એ આકૃતિની સંખ્યા આપણે દીધી 3 આની આકૃતિ 1 અને 2 તો આકૃતિની સંખ્યા થઈ ગઈ 2 આની આકૃતિની સંખ્યા 1 2 3 તો આની આકૃતિની સંખ્યા થઈ ગઈ 3 આની આકૃતિની સંખ્યા 1 અને 2 તો આની આકૃતિની સંખ્યા થઈ ગઈ 2 તો 2 ગુણ્યા 1 પંચમાંશ 2 ગુણ્યા 1 પંચમાંશ કિંમત આપણને અહીંયા જોવા મળે એટલે કે આને જ અનુરૂપ જે આકૃતિમાં દર્શાવેલ આનો જવાબ ડી માં આવશે એટલે કે આનો જવાબ આની સાથે આપણે જોડવો પડશે એટલે કે એ નો જવાબ ડી છે અથવા આપણે રેખાંકિત જોડવાનું બદલે આપણે અહીંયા લખી દઈએ જવાબ જે એક જે એ જે એ નો જવાબ થાય છે અને ડી એ પહેલી સંખ્યા 1 2 3 અને 4 આનો જવાબ મળી ગયો આપણો ડી બીજા નંબરમાં કિંમત આપી 2 ગુણ્યા 1 દ્વિતીયાંશ 2 ગુણ્યા 1 દ્વિતીયાંશ અને નીચે મળી જાય છે એટલે કે આનો બી નો જવાબ મળશે બી આનો જવાબ મળી ગયો બી ત્રીજા નંબરમાં જે આપણી કિંમત છે 3 ગુણ્યા 2 તૃતીયાંશ તો 3 ગુણ્યા 2 તૃતીયાંશ જે આપણે આકૃતિ નંબર એ માં જોવા મળે છે તો આનો જવાબ થશે એ અને ચોથા નંબરમાં સંખ્યા આપી છે 3 ગુણ્યા 1 ચતુર્થાંશ तो 3 गुणिया 1 चतुर्थांश बाकी रही गयो सी એટલે આનો જવાબ થશે સી આ વિદ્યાર્થી મિત્રો આ રીતે ગણતરી કરી અને આપણે રેખાંકિત ચિહ્નોની સામે જે જવાબો આપે છે એ જવાબો આપણે પૂર્ણ કર્યા પ્રશ્ન નંબર 3 ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવો એટલે કે ટૂંકું સ્વરૂપ કરો અને મિશ્ર અપૂર્ણાંકો દર્શાવો જ્યારે મિશ્ર અપૂર્ણાંકો ફેરવવાની કિંમત પ્રશ્ન ક્યારે ગોતાય કે જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકો આપ્યા હોય ત્યારે જ એનો પ્રશ્ન ઉભો થતો હોય છે એટલે જો સંખ્યા શુદ્ધ અપૂર્ણાંકો આપી હોય તો મિશ્ર અપૂર્ણાંકો ફેરવી શકાતા નથી એટલે કે જ્યારે પણ અંશ મોટો હોય અને છેદ નાનો હોય ત્યારે મિશ્ર અપૂર્ણાંકો ફેરવવાના જ્યારે છેદ મોટો હોય અને અંશ નાનો હોય ત્યારે કે ફેરવવાનો પ્રશ્ન ઉભો થતો નથી હવે આ સંખ્યાનું સાદુરૂપ આપો તો આ સંખ્યાનું કે સાદુરૂપ એટલે કે 7 ગુણ્યા 3 પંચમાંશ તો એમના એમ અહીંયા સંખ્યાનું સાદુરૂપ આપી શકાતું નથી હવે એનો ગુણાકાર કરો તો 7 ગુણ્યા 3 એટલે 7 તારી 21 ભાગ્યા 5 હવે આપણે એને મિશ્ર કે કારણ કે આ સંખ્યા જે એ અશુદ્ધ અપૂર્ણાંકો આપેલી છે તો હવે એને મિશ્ર અપૂર્ણાંકો ફેરવી દીધી તો સૌથી પહેલા સંખ્યા કેટલી આપી 21 ભાગ્યા 5 તો 5 તો થઈ ગયા 20 એક શેષ હજી તો શેષ અંશમાં આવશે ભાગાકારમાં જે 5 છે એમના એમ અને ભાગફળમાં જે સંખ્યા આવી એ અપૂર્ણાંકમાં આવશે એટલે કે 4 પૂર્ણાંક 1 પંચમાંશ આ આનું મિશ્ર અપૂર્ણાંકો કહેવાય કે સાત એકા સાત 8 9 10 11 અને 12 એટલે કે અહીંયા 5 આવશે તો 7 એકા 7 ને 5 થી 12 એટલે કે 1 પૂર્ણાંક 5 સત્તમાંશ
आनु साधन रूप आप तो पांच गुणिया बे नमन से ना एम पांच दो दस भाग्या नौ बराबर एक पूरा एक नमन से नौ एक नौ ने दस भाग दस भाग्या नौ अथवा एक नमन एक पूरा एक नमन से लगो तो पर एक कीमत में कोई फर्क पड़ता हो प्रश्न नंबर चार चार छायांकित करो छायांकित એટલે કે ઘાટા બનાવવાના આપણે નંબર એક એક ચિત્ર એના એક દૂત્યાંશ ભાગના વર્તુળ હોય જે વર્તુળ આવે છે અને એક દૂત્યાંશ ભાગ વર્તુળ હોય એનું આપણે રેખાંકિત કરવાનું એના પછી બે ચિત્રમાં બી ના બે તત્યાંશ ભાગના ત્રિકોણમાં જેની અંદર જે રેખાંકિત કરવાના છે એટલે કે છાયાંકિત કરવાના છે એ બે તત્યાંશ ભાગના હોય છે ત્યાર પછી નંબર ત્રણ ચિત્ર સી ના ત્રણ પંચમાંશ ભાગના ચોરસમાં આપણે છાયાંકિત કરવાના છે તો સૌથી પહેલા નંબરમાં એ એના એ દ્વિતીયાંશ એટલે કે છેદમો સંખ્યા બીજી બે બે વર્તુળ હોય એમાંથી એક વર્તુળને આપણે છાયાંકિત કરવો પડે તો આપણે આ બે લઈએ બે માંથી આપણે એકને આ છાયાંકિત કર્યો એટલે કે એક દ્વિતીયાંશ એનો મતલબ એ થઈ ગયો આમો જેટલા વર્તુળ આપ્યા હોય એના અડધા વર્તુળને આપણે રેખાંકિત કરવા પડે એટલે કે છાયાંકિત કરવા પડે તો વર્તુળ આપણે આપણે એક બે ત્રણ ને ચાર એક બે ને ત્રણ તો ચાર તારી બાર આપે છે તો બાર મોથી અડધા કરો એટલે છ વર્તુળમાં છાયાંકિત કરવા પડે તમને જે વર્તુળ અનુકૂળ આવે એમાં છાયાંકિત કરવાના બે આ ત્રણ આ ચાર આ પાંચ रेखांकित करवा पड़े तो दाखला तरीके हूँ आम करू एक आंदर कर दूस बे कुल आप एक त्रन आ चार आ पांच आ छ આર જે ચિત્ર બી ના ભાગ ને રેખાંકિત કરવાનો પૂરો થઈ ગયા ત્યાર પછી નંબર ત્રણ માં ચિત્ર સી ના ત્રણ ત્રણ અપોન પાંચ ભાગના ચોરસ માં આપણે રેખાંકિત કરવાના છે કુલ ચોરસ આપે છે એક બે ત્રણ ચાર પાંચ એક બે ત્રણ એટલે પાંચ તારીખ પંદર ચોરસ આપે છે પંદર ગુણ્યા ત્રણ પંચમાં સાદુ રૂપ આપો તો પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ પાંચ તો એમ ના એમ પાંચ પાંચ ઉડી ગયા ત્રણ તારીખ નવ ભાગ નવ ચોરસ ની અંદર આપણે રેખાંકિત કરવા પડે એક આ બે ને આ ત્રણ આ ચાર આ પાંચ અને છ સાત આઠ અને નવ આ રીતે વિદ્યાર્થી મિત્રો ચિત્ર સી ના ત્રણ પંચમાંશ ભાગના જે ચોરસ ના રેખાંકિત થઈ ગયા છે પ્રશ્ન નંબર પાંચ શોધો એ એનો પહેલો ચોવીસ અને બેમો આવે છેતાલીસ દરેકનો એક દૂત્યાંશ ભાગ સૌથી પહેલા એનો એક લખી દઈએ એનો કિંમત આપી દઈએ ચોવીસ આનો પણ લેવાનો એક દૂત્યાંશ ભાગ અને બીજે નંબર પર જે કિંમત આપી છે આપણને છેતાલીસ એનો પણ એક દૂત્યાંશ ભાગ હવે એનું સાદું રૂપ આપો તો અહીંયા સંખ્યા થાય છે ચોવીસ ગુણ્યા એક દૂત્યાંશ તો ચોવીસ ના આવ્યા પાડો બાર ગુણ્યા બે ગુણ્યા એક ભાગ્યા બે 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 ઉડી ગયા બરાબર આની કિંમત મળે છે બાર આનું સાદું રૂપ આપો તો ત્રેવીસ ગુણ્યા બે ગુણ્યા એક ભાગ્યા બે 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 ઉડી જાય છે આનું સાદું રૂપ આપો તો આની કિંમત ત્રેવીસ જોવા મળે છે એટલે કે ચોવીસ નો એક દૂત્યાંશ ભાગ બાર થાય છે ત્યારે છેતાલીસ નો એક દૂત્યાંશ ભાગ ત્રેવીસ થાય છે એના પછી નંબર બી બી માં પહેલા આપે છે અઢાર અને બે માં આપે છે સત્યાવીસ દરેક ના બે તત્યાંશ ભાગ તો સૌથી પહેલા નંબર એક અઢાર ગુણ્યા બે તત્યાંશ અને નંબર બે મો સત્યાવીસ ગુણ્યા બે તત્યાંશ અઢાર ના સૌથી પહેલા અવયવ પાડો કે જેનો અવયવ ત્રણ સાથે ચાલતો હોય તેવા તો છ ગુણ્યા ત્રણ તો છ તારી અઢાર ગુણ્યા બે તો એમને ભાગ્યા ત્રણ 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 ઉડી ગયા તો આની કિંમત મળે છે બાર એટલે કે અઢાર નો બે તત્યાંશ ભાગ બાર જોવા મળે છે
એના પર 27 તો 9 તારી 27 ગુણ્યા 2 ભાગ્યા 3 3 3 ઉડી જાય છે તો પણ આની કિંમત જોવા મળે છે આપણને 9 2 18 એટલે કે 27 નો 2 તૃતીયાંશ ભાગ 18 છે આ વિદ્યાર્થી મિત્રો આગળ ગણવાની કોશિશ કરવાની ને આગળનો દાખલો તમારે ગૃહ કાર્યમાં પૂરા કરી દેવાના